દીકરા દીકરીઓના સગપણ સોનાને જોઈને કરો છો કે તમે માવતરોને જોઈને કરો છો? તમે એ તો નક્કી કરો. દીકરીને તમે સોનાથી પરણાવો છો, લાખ અને કરોડોનો લખપતિ હશે, ભાગ્યમાં નહીં હોય તો રાજાને રંક બનતા અહીંયા વાર નથી લાગતી. મહેરબાની કરી અને સમાજમાં બોર્ડિંગોમાં એક મીટિંગ ભરાય અને અવારનવાર ભગત બાલુ ભગત ગિરી સાહેબ અવારનવાર આ પ્રશ્નો આવે છે, એટલે મહેરબાની કરી સમાજના બધા વડીલો એક મીટિંગ ભરે અને 12-15 તોલા જે સોનું છે એનો જે પણ કડો હોય એ થોડો નીચો લઈ આવો.